નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ આપણે અત્યારે શિયાળું સિઝન ચાલી રહી છે, જેમાં થોડું બે દિવસ પહેલાં થોડો માવઠારૂપી કમોસમી વરસાદ થયેલો છે, તેથી ખેડૂતો જરૂર પરેશાન છે. હાલ અત્યારે શિયાળું વાવેતરમાં લસણ, ડુંગળી, ચણા, જીરું, ધાણા વગેરે પાકનું વાવેતર થયેલું છે. હરેક પાકમાં વિપરીત પરિસ્થિતિઓ આવવાથી કંઈ ને કંઈ ખેડૂતો પરેશાન છે. દાખલા તરીકે લસણ લઈએ તો લસણમાં મોટા પગના લસણ પકવતા ખેડૂતોનો પ્રશ્ન છે લસણ પીળી પડી જવું. આપણે મથીએ છીએ થ્રિપ્સ માટે, થ્રિપ્સ છે પણ થ્રિપ્સ કરતાં અત્યારે ભયંકર પ્રોબ્લેમ, જેમ ડુંગળીમાં પહેલાં આપણે ચોમાસું પાકમાં ફેસ કર્યો એ જ રીતે લસણમાં આપણે લસણ જે પીળું પડતું હોય એ કડીઓ ઉપાડી અને જો ચેક કરી ધોઈ અને ચેક કરવામાં આવે તો એમાં નિમેટોડ્સના ડંક જોવા મળે છે, એટલે કે કૃમિ દ્વારા ડંક મારવામાં આવે છે. તેના મૂળજોન અને ગાઢ કડીનું જે બંધારણ થતું હોય ત્યાં એક ડંક મારે છે, જેથી કરીને છોડ મૂળ વાટે ખોરાક લેવાનું બંધ કરી દે છે. જે એક તમને પિક્ચરમાં કેવી રીતે તમારે ચેક કરવું એક તમને અહીંયા એક પિક્ચર પણ મૂકવામાં આવશે, એ તમે પણ એ રીતે ચેક કરી શકો છો. જો આ કૃમિનો પ્રોબ્લેમ હોય તો આપણે 10 દિવસ કેમિકલ્સને વિરામ આપીને એ કંટ્રોલ કરવા માટે 1 એકરે અથવા તો 2 વીઘે 1 કિલો સુડોમોનાસ બેક્ટેરિયા વાપરી શકીએ, સાથે 1 કિલો પોચોનિયા વાપરવાનું છે, તેમજ 100 ગ્રામ વામકોન વાપરવાનું છે. પોચોનિયાનો મુખ્ય રોલ છે આ નિમેટોડ્સને કંટ્રોલ કરવા માટેનો. સુડોમોનાસ છે એ જે પોચો જે નિમેટોડ્સ છે ડંક માર્યા છે ત્યાં જો ડિકેઇંગ એટલે કે સડો એટલે કાળી ફૂગ થાય તો એને રોકવા માટે છે. અને રહી વાત વામકોન, વામકોન એક માઇક્રોરાઇઝા બેઝ પ્રોડક્ટ છે જે નવા મૂળ ફોડીને આપણે ખોરાકને છોડને ખોરાક લેવાનું ચાલુ કરવાનું છે. તો આ ટ્રીટમેન્ટ કર્યા પછી 6 દિવસ પછી જરૂરી કેમિકલ છંટકાવ આપવો. તો આ ટ્રીટમેન્ટ કરવાના 4 દિવસ પહેલાં અને 6 દિવસ બાદ કોઈપણ કેમિકલ આપણે ન આપીએ તો વધારે સારા પરિણામો જોવા મળેલ છે. આ વસ્તુ સેમ જો ડુંગળીમાં પણ આ પ્રોબ્લેમ હોય તો આપ ડુંગળીમાં પણ કરી શકો છો. ખેડૂત મિત્રો, જો આપ આ વિડીયો પહેલી વખત જુઓ છો તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચે અને લસણ ઉગવતા ખેડૂતોની પરેશાની આપણે દૂર કરી શકીએ તો આડક રીતે કંઈ ને કંઈ એકબીજાને આપણે મદદરૂપ થઈ શકીએ એવો પ્રયત્ન કરીએ. આભાર.